તો એ વિહા ભૂવો છે કે વિહાન કહે છે વડનગર ના ગોગલ ની માતાએ બાધા લીધું એ દાગીના ઠેકાણું જઈને પાડી દેજે અને આજથી મારી બાધામાં તારા પગનો વખો આવી ગયો કોઈનો વિશ્વાસ તારો અલ્યા ગણવા બધું જો ભાઈ મજા મફા લીરો મારા પાસે એ દાગીનાનું મારી બાધા ઠેપણ પર પગ પકડાતા બંધ થઈ જાય પણ જો બોલ ઝઘડો બે ગામો ને હું બોલી કે ઝઘડો તો બે ગામો વચ્ચે જ છે એ ચો પડ્યો છે મારા પાસે છે પણ તન રમશી આજથી કેર બોધી હું ખમાકું આ 2000 વર્ષથી મફા જોવો તો વડનગર ની માતા હવે બાધા આલી બી લીલા લહેર થાય એક દેરું માગ તારા પાસે હાલવા છે તો આલે લ્યા સાચી વાત લાખ રૂપિયાની વાત કોઈ દેવું કરાય ને કોઈના દેવાનો ન્યાય હું નહીં આલાવ એ તો વાત સાચી મળે પછી ભાઈ આનંદ કાઠી સાચી ફરજ લગ્નો રાખજે નામું વેણ કરવું છે હું કપુ અભિજ ની સદી હું બોલું છું લ્યા અલ્યા તમારા ડોહાનું મુહાલ તો થાય ચલો સારું સારું અલ્યા લોહાનું એક નાખું તમને મારી નાખો તો વડનગર ના ગોગો નહીં અલ્યા ગોગો છે કઈ તો લોહાનો ગોગો આવીને ધોકો ઉભો છે બે ગામો વચ્ચે ઝઘડો છે નાખું તો હું વડનગર ના ગોગો નહીં છોકરાનું જરૂર ના કહેવું એક વાતો હશી નેવે મોફા પડી હશી જો લાઈ ના લીધું તો મારું નામ દેવું તો હારા થઈને ઉભા રહેજો મળે લમનો રાખજે ને હમો તમને કાઠું પર છે લ્યા મફા કે હું તો ઘેર આવું છું કોઈ લાડવા હાલતી નહીં હજુ એક ભૂવો ઓમ ધુણ એક ભૂવો વાત સાચી મળે લાખ રૂપિયાની વાત વાત સાચી આજે ઠેકોણું વાત સાચી ભાઈ ઠેકોણું નહીં લ્યો ના તમારી સધી મારું વેણ કરતી હોય આવત તો જ પૂર્ણ એ તો પજ્યો વધો નહીં ફેર આલ્યો ભાઈ લ્યો સર તો ભાઈ સધી માતા તમારી બહુ બળવાળી છે 24 કલાક હાજર પણ મોર હે બગાડી લે કોઈ બોલી એક વાત સાચી પછી મેં વેળા આવશે લ્યા એટલે તારા ચોકમાં કોકની ચહેર બેઠી છે એનું ઠેકાણું નહીં આવું વડનગર ના ગોગળ નહીં માથા અહીંયા જટિયા ગુંથાઈ જતો છે આવું રાજા ગોગળ નહીં માથા બકુ હમીની માથા આજ એકલી હુની બેહી છે પણ એકદાનો મારા સધીનો તેના જટિયા વેળાએ ગુંથાઈ ગયેલો હતો વેળાએ વાત ના લાવું તો જગતમાં મારું માથા પોતો શું ભાઈ હે રોમસી તારું આગું ને હરે હું કોઈ મટા દેજે વેળા મફા જોજો હા અને રાવળ નો જીરો નો ન્યાય હું કું તારી હારી વેળા હવે વળ એટલે રાવળ નો જીરો નો ન્યાય પેલા ભલે એની મોનતા બાચી છે ને હજુ રમેલ છે શું ચલ્યા વન ચલ્યા વાપરો બોલો આમને ખબર છે હું એટલો તો એનો મારા કરે ઉંમર થઈ ગઈ છે મારો દાખલા નહીં થતા સરકાર તારે કરવાનું તમારી સધી કે હું પાડું રાવલ રાવલની સધી જોગણી જુદી ઉઘરાણી તે જૂનું નામ રાવલ નું બાછી છે હું વાત સાચી વાત સાચી વાત સાચી આ ત્રીજી પેઢી થી એના ભૂલના ભોગનો જે થાય લે પણ તારી માતાનું કીધેલું હોય એ નામ તો તારી સધી જ પડે વાત સાચી બીજો છે પડે પેલા રાવણ ની માતાએ નામ પાડવાનું હતું અને તમે પાડ્યું કનું પાડ્યું હતું કંસી એટલે ત્રીજી પેઢી કીધું ને આ ત્રીજી પેઢીનો ઝઘડો એનો 1 થી મોડીને કરોડ માતા વળેદા ન્યાય માગે આલજો લે અને આર્યો નામ તમારી સધી પડાવજો લે આયો હું વડનગર આ શોખ થઈ ગયો મારી જબર શોખ કર્યો હકદાર તારી સધી જો આ પાછું અહીંયા લઈ જાવ આર્ય વળજી પડશે હું ન્યાય વટવાળું જરૂર છું સાચી વાત વાત સાચી કરી હતી
એ ભાઈ ઓરહણ ના ભગવાન હું તમારી માતા ની સદી છું ભાઈ એ રાવણ નું દેરું તો તમને એનો વેણ ખાઈ જતો જાતે હંગાથી આવીને વળા એની ચિંતા કરતા નહીં એનો એકથી મોડીને નોમથી મોડીને હો ગુના છે હું હલાયો એની કોઈ ચિંતા કરતા નહીં પણ આ નોમ તારી સદી પાડજી એટલે હક દાવો એનો એટલે કે એની ઓટી પર પેલી તો એટલે બે બાજુ હેઠે છોડનારો મળશે નહીં પણ આનંદભાઈ તમારા હાથમાં મારું એક જ જ્ઞાન બનો એવું તમારી સદી કહેતી હોય મારા અભ્યાસ ન કરો ભાઈ લ્યો ભાઈ હું વડનગરની માતા કોઈ નોમ તારી સદી પડાવજે બાધા મારી છે આજથી કોઈના દવાખાનો મી બંધ કરે એવું કોઈને દવાખાને નહીં જવું પડે કોઈ વખો નહીં પડવા દેવું પછી ભાઈ 2 મિનિટ ઉભો એ તો માતા કીધું પેલા કીધું છે ભાઈ કીધું એ કીધા પસંદ કસર પડે કે કૂદકો મારો પસંદ કસર પડે હા એટલે એને હું અત્યારે હું ઓળી રાખ્યો તું ચિંતા ન કરતી તારી વેળા વળ દુનિયાનું હશે લાઈન આવ્યું પણ જો ચમચો તમે મારા દેહમાં ઉભા રહેજો કોઈ દાડો નાચમાં બી કોઈને હવા ખોટો હલાયો નહીં અને મારી હોવા પડી મારી પંચાયત કોઈને હવા લેવા દીધો ખોટો નહીં કોઈ ખોટો હવા લેવા તો હું નાખું બધી ઉભી છું મારું વડનગરની માતાનું કામ એવું છે ભાઈ પણ તમે હજુ જૂના માણસ છો બીજા દુહા તો જતા રહ્યા તમને એક વાત કરવી છે તો વેણ આવો તો માં કેમ કરો વેણ આવત તો જ તું હો ભાઈ જતા નહીં આવશે મારી આવશે છે મારી લ્યો ભાઈ હું બોલું કે જૂનો માણસ છે એને ખબર છે નવાન તો છેલ્લી પતંગ કોઈ ન પછી કોઈ જાણતા હોય વાપર્યું હોય તો આ જાણો મેલડી ખરી છે મેલડી તો અમારો છે માતા મેલડી અને ગોગો જોરી